नमस्कार, दूरदर्शन समाचार में आपनो स्वागत छे। सौप्रथम जोईए बुलेटिन ना मुख्य समाचार। सवर्णों ने 10% आर्थिक अनामत ना निर्णय ने राज्य मंत्रिमंडल की बैठक में मंजूरी अपाई होवानुं जणावता मंत्री नितिनभाई पटेल, 6 लाख सुधीनी वार्षिक आवक धरावता परिवारना बाळकोने सरकारी नौकरी अने शिक्षण में मळशे अनामतनो लाभ। गतिशील वहीवटतंत्र और सरल नीतिओ ने कारण औद्योगिक रोकाण में गुजरात अव्वल होता मुख्यमंत्री, महात्मा मंदिर खाते जीसीसीआई अधिवेशन और एक्सपो 2016 कर उद्घाटन। उद्योग जगत की रजूआत दर सोमवार उच्चस्तरीय बैठक योजना आपी खातरी। पश्चिम बंगाल में आज 5मा तबक्का में विधानसभा की 53 बैठकों चाली रहे मतदान। दक्षिण कोलकाता, दक्षिण 24 परगणा और हुगली जिले में सलामती कड़क बंदोबस्त। मुख्यमंत्री ममता बेनर्जी और नेताजी सुभाषचंद्र बोजना भत्रीजा चंद्र बोजना भावीनो थशे निर्णय। ऑगस्टा वेस्टलैंड अंगे केंद्र सरकारे करी स्पष्टता, कहूं आ मामले भ्रष्टाचार और लांच है मुख्य बाबत, अन्य कोईपण प्रचार है भ्रामक। पूछपरछ माटे सीबीआईए एयरफोर्स पूर्व वड़ा त्यागी और पूर्व एयर मार्शल गुजराल ने पाठव्या समन्स। राज्यना आर्थिक रीते पछात सवर्णों ने सरकारी नौकरीओ अने शिक्षण में 10% अनामत आपवानी जाहेरात अंगेना मुसद्दा ने गई मोड़ी सांजे मळेली केबिनेटनी बैठक में मंजूरी अपाई हती। आ अंगे महसूल मंत्री नितिनभाई पटेले वधु माहिती आपी हती। आर्थिक रीते पछात परिवारों माटे 10% आर्थिक अनामत आपवानो निर्णय करवामां आव्यो हतो। 10% आर्थिक अनामत आपवानो जे मुसद्दो बिल स्वरूपे मुख्य सचिवश्रीए कैबिनेट ने रजू कर्यो छे एने कैबिनेटे मंजूरी आपी छे। आ मंजूरी हवे बिल स्वरूपे माननीय राज्यपालश्रीने मोकलवामां आवशे अने माननीय राज्यपालश्रीनी मंजूरी बाद एनो वटहुकम बहार पाडवामां आवशे। गईकाले गुजरात सरकारे शिक्षण तेमज नौकरीओ में गरीब और मध्यम वर्ग ने अनामत आपवानो निर्धार कर्यो हतो। मुख्यमंत्री आनंदीबेन पटेल आवतीकाले राज्य स्थापना दिने खास वटहुकम बहार पाडशे, जेना द्वारा आर्थिक रीते पछात वर्ग विद्यार्थियों ने 10% अनामतनो लाभ मळशे। सरकारे आगामी शैक्षणिक वर्षथी ज तेनो अमल थशे तेम जणाव्युं छे। शिक्षणमां तथा नौकरीमां तीव्र स्पर्धानो सामनो करी रहेला गरीब अने जरूरमंद लोको माटे शुभ समाचार छे। जेनी वार्षिक आवक 6 लाख रूपियाथी ओछी छे तेवा युवक के युवतीओ माटे श्रीमंतोनी सरखामणीमां हवे वधु सारी तक मळशे। शुक्रवारे सवारे गांधीनगरमां मळेली कोर ग्रुपनी बैठकमां भाजप द्वारा आनंदीबेननी सरकारने आनुं सूचन करवामां आव्युं हतुं। भाजपना राष्ट्रीय अध्यक्ष पण आ बैठकमां उपस्थित हता। सवर्ण लोको ना ज्ञातिना लोकोने जे लाभ आपवामां आवशे आर्थिक अनामत ए 6 लाखनी मर्यादानी क्रिमिलेयर हशे, एटले मासिक 50,000 रुपया जे कमाता हशे बाळको एना पिताओ वालीओ एमने 6 लाख सुधीनी मर्यादा नीचे आवता तमामने ए आर्थिक अनामतनो लाभ मळशे। मेरिट अने एमां मेरिट उपर एमनू जे रीते बाकीना रिजर्वेशन्सना लोकोने जे क्राइटेरिया लागू पड़े छे ए तमाम क्राइटेरिया आमां लागू पड़शे એવો આજે ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ નિર્ણય કરેલો છે। એસસી એસટી અને ઓબીસી ની અનામતમાં કોઈ ચેન્જ કરવામાં નથી આવ્યો, એમની અનામત યથાવત રહેશે અને એ ઉપરાંત 10% બિન અનામત સવર્ણ વર્ગ માટે આ જાહેરાત કરવાનું હતી અને એટલા માટે આપણી વચ્ચે મને આવતા 12 લાગે છે ક્ષમા ગણજો। वर्ष 2017 गुजरात में योजानारी विधानसभा की चूंटणी संदर्भे आ निर्णय खूब ज अर्थसूचक है। सरकार पाटीदारों तरफ थी पण विरोधनो सामनो करी रही है, जो अन्य पछात वर्ग में हिस्सो मांगी रहा है। जो कि लोकोए एकंदरे आ निर्णय ने आवकार्यो छे। गवर्नमेंट ने मूव किया है कि 6 लाख से कम वाली जिनकी भाई बोलते हैं इनकम है उनको भी रिजर्वेशन मिलेगा, दिस इज अ गुड थिंग। आज सरकार नो जो निर्णय लेवामां आव्यो छे ए निर्णय एकदम बराबर छे। 10% सरकारे जे अनामत माटे निर्णय लीधो छे ए निर्णय माटे इकोनॉमिकल जे बेकवर्ड क्लास छे अने जो ओपन केटेगरी में जे लोको आवे छे ए लोको भी आनो लाभ लई सके। खरेखर आ निर्णय जे सरकारे लीधो छे 10% ईबीसी नो, ईबीसी खरेखर गरीब विद्यार्थीओ माटे जे पछात छे खरेखर आर्थिक रीते एमना माटे आ निर्णय खूब ज सारो छे। जे ओपन केटेगरी में एट आर्थिक वर्ग में पछात लोको हता અને જે ભણી શકતા હતા નહીં અને થોડુંક લોકોના મનમાં એવી આશા હતી કે ભાઈ અમારી જોડે અન્યાય થઈ રહ્યો છે
તેના લીધે આ 10% નો નિર્ણય ખરેખર સારો છે. પાટીદારો ઓબીસી સ્ટેટસ માટે મક્કમ હોવા છતાં તેઓ દાવો કરી રહ્યા છે કે એમના આંદોલનને કારણે સરકારે ઝૂકવું પડ્યું છે. સરકારે જે 10% અનામત ઓબીસીના ધોરણે આપેલી છે, ઈબીસીના ધોરણે, એ સમગ્ર સુવર્ણ સમાજને આપેલી છે, તો એને પહેલા તો આવકારીએ છીએ, પણ એમાં ટકાવારીમાં વધારો થાય અને બાકીના જે 29 મુદ્દામાંથી 28 મુદ્દા બાકી છે એને પણ હેલામાં લઈ શકે સરકારશ્રી દ્વારા સોલ્યુશન કરવામાં આવે. તો કોંગ્રેસે આર્થિક રીતે પછાત માટે 20% અનામતની માંગણી કરી છે. વો ભી 10% કી બાત હૈ, હમને તો 20% કી બાત કી થી, ઓર આજ ભી હમ ઉસ 20% કી બાત કો હમ મક્કમતા સે માંગ કર રહે. રાજકીય વિશ્લેષકોએ પણ જ્ઞાતિને બદલે ગરીબીના પરિમાણને સાચી શરૂઆત ગણાવી. જે કઈ નિર્ણય ગુજરાત સરકારે લીધો છે કે એ સવર્ણોને પણ 10% અનામત આપવી, હું માનું છું કે એ આ એક બહુ જ પોઝિટિવ એક શરૂઆત છે. આ હજુ આ જે કઈ નિર્ણય લેવાયો છે એનાથી બધા જ વર્ગોને સંતોષ થશે કે કેમ, એક સવાલ છે, પરંતુ એક સરસ શરૂઆત સરસ થઈ ચૂકી છે. ગુજરાતના સામાજિક તાણાવાના છિન્ન ભિન્ન ન થાય, ગુજરાતમાં સામાજિક વર્ગ વિગ્રહ ઊભો ન થાય, અને ગુજરાતમાં જે લોકો પાસે અત્યારે જે લોકોની અનામતની કેટેગરીમાં છે, જેમ કે શિડ્યુલ કાસ્ટ છે કે શિડ્યુલ ટ્રાઇબ છે કે ઓબીસી છે, એ લોકોની અનામતની વ્યવસ્થા ડિસ્ટર્બ ન થાય એ રીતે ગુજરાત સરકારે અને ભારતીય જનતા પાર્ટીએ જે આ પગલું લીધું છે, મને એવું લાગે છે કે તમામ રાજકીય પક્ષો અને સમાજના અગ્રણીઓ એને આવકારશે. અનુસૂચિત જાતિ ને જનજાતિ માટે અત્યારનું 49% અનામત ચાલુ રહેશે. વધારાના 10% સાથે હવે અનામતનો કુલ કોટા 59% થશે. ગત વર્ષે રાજસ્થાને પણ ગુર્જર વિરોધના પગલે 2 વિધેયક પસાર કર્યા હતા, જેમાંથી કુલ અનામત કોટા સર્વોચ્ચ અદાલતની 49% મર્યાદાને અતિક્રમી ગઈ હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. પશ્ચિમ બંગાળમાં આજે વિધાનસભા ચૂંટણીના 5મા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. આજના તબક્કામાં 1,24,00,000 જેટલા મતદારો 349 ઉમેદવારોના રાજકીય ભાવિનો ફેંસલો કરશે. 5મા તબક્કામાં મુખ્યમંત્રી મમતા બેનર્જી ઉપરાંત પૂર્વ કેન્દ્રીય મંત્રી દીપાદાસ મુનશી અને નેતાજી સુભાષચંદ્ર બોઝના ભત્રીજા ચંદ્રકુમાર બોઝનું ભાવિ પણ ઈવીએમમાં સીલ થશે. શાંતિપૂર્ણ મતદાન માટે દક્ષિણ કોલકાતા, દક્ષિણ 24 પરગણા અને હુગલી સહિતના જિલ્લામાં સલામતીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ઓગસ્ટા વેસ્ટલેન્ડ હેલિકોપ્ટર સોદામાં ભ્રષ્ટાચાર મુખ્ય મુદ્દો હોવાનું કેન્દ્ર સરકારે સ્પષ્ટ કર્યું છે. કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે કેટલાક જૂથો દ્વારા જુદા જ પ્રકારનો પ્રચાર થઈ રહ્યો છે, જે પ્રજાને માત્ર ગેરમાર્ગે દોરનારો છે. આવું કરવું એ પણ ખોટું કરનારાઓને છાવરવાનો પ્રયત્ન કરવા જેવું છે. કેન્દ્રએ વધુમાં જણાવ્યું હતું કે ભારતીય રાજકારણના એક નાનકડા જૂથે પ્રજાને ભ્રમિત કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો છે અને આ જૂથ સમગ્ર મામલે સરકાર દ્વારા ચાલી રહેલી તપાસ સામે સવાલો ઉભા કરી રહ્યું છે. આ જૂથ તેના અપરાધો કબૂલવાને બદલે સરકારને ધરપકડ કરવાનો પડકાર ફેંકી રહ્યું છે. દરમિયાન આ સોદા સંદર્ભે સીબીઆઈએ એરફોર્સના પૂર્વ વડા એપી ત્યાગી અને પૂર્વ એર માર્શલ જેએસ ગુજરાલને પૂછપરછ માટે સમન્સ પાઠવ્યા છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે માઇક્રો, લઘુ તથા મધ્યમ કદના એકમોએ હાલના વૈશ્વિક સંજોગોમાં મંદીના પરિબળો વચ્ચે પડકારો કઈ રીતે હલ કરવા તે અંગે ચર્ચા કરવા ગઈકાલથી 2 દિવસીય જીસીસીઆઈ સમિટ તથા એક્સપોનો શુભારંભ કર્યો છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સમારંભને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે નાણામંત્રી સૌરભ પટેલ તથા માર્ગ અને મકાન મંત્રી નીતિનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વર્ષ 2010-5 વર્ષમાં ઔદ્યોગિક મૂડીરોકાણની દરખાસ્તોમાં ગુજરાત દેશના પ્રથમ 5 રાજ્યોમાં સમાવેશ પામ્યું છે. દેશની ઔદ્યોગિક મૂડીરોકાણની દરખાસ્તોમાં ગુજરાતનો 33% હિસ્સો છે. વેપાર ઉદ્યોગના પ્રશ્નોનું નિરાકરણ સમય અવધિમાં થાય તે માટે દર સોમવારે ઉચ્ચસ્તરીય બેઠક યોજવાની નેમ પણ તેમણે વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં ઉદ્યોગ ક્ષેત્રના તથા બેન્કિંગ ક્ષેત્રના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમ છતાં હજુ ઘણું બાકી છે અને એ પણ ભવિષ્યની અંદર થશે. મિત્રો, અહીં આપણે જે પ્રયાસ કર્યો છે એમાં ટ્રાન્સપોર્ટ માટેનું છે, પછી અર્બન ડેવલપમેન્ટ રેવન્યુ માટેનું છે, એનર્જીના પણ કેટલા પ્રશ્નો મેં જેટલા જોવા એટલા મેં જોયા છે, ઇન્ડસ્ટ્રીઝ માટે પણ છે, ફૂડ એન્ડ હેલ્થ માટે પણ મૂકવામાં આવ્યું છે.
અને વેલ્યુ એડેડ ટેક્સ વેટ માટે પણ મૂકવામાં આવ્યું છે અને ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ આટલા વિષય ઉપર નિયમ પુસ્તિકાઓ આપણે બહાર પાડી છે. સરકારને એ મુદ્દો અમલ કરવા માટે શું તકલીફ પડે અને ટ્રેડ ઇન્ડસ્ટ્રીને એ મુદ્દાની કેવી રીતે ઉપયોગી થાય છે એ ચર્ચા કરી અને એવું લાગે છે કે સરકાર એનું ખૂબ પોઝિટિવ વલણ રહી રહ્યું છે અને એનાથી ટ્રેડ ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે. અમદાવાદમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે પત્રકારોને સંબોધતા કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીને અગસ્ટા વેસ્ટલેન્ડના ભ્રષ્ટાચારના મામલે 4 સવાલો પૂછ્યા હતા, જેમાં અગસ્ટા વેસ્ટલેન્ડને આપવામાં આવેલા ટેન્ડરની પ્રક્રિયા અંગે પણ સવાલો કર્યા હતા તથા કોંગ્રેસ દેશને ગુમરાહ કરતી હોવાનો આક્ષેપ કર્યો હતો. જબ હેલિકોપ્ટર કા સોદા હો ચુકા ઓર હેલિકોપ્ટર પરચેઝ કરને થે તબ ઉસકા ફિલ્ડ ટેસ્ટ ફિલ્ડ ઇવેલ્યુએશન ટ્રાયલ भारत में लेने की एक शर्त टेंडर के डॉक्यूमेंट में लगाई गई थी. अचानक ही वो शर्त को बदल दिया गया और भारत के अंदर फील्ड इवेल्यूशन ट्रायल लेने की जगह कंपनी के प्रीमाइसिस के अंदर फील्ड इवेल्यूशन ट्रायल लेने का फैसला किया गया. क्या इससे इसकी ट्रायल की गंभीरताओं के साथ कॉम्प्रोमाइज नहीं हुआ है? क्या भारत के हितों के साथ छेड़खानी नहीं हुई है? अगर ऐसी परमिशन डिफेंस मिनिस्टर ने दी है तो किसके इशारे पर दी है और क्या डिफेंस मिनिस्टर इसके लिए जिम्मेदार नहीं है? इसका जवाब कांग्रेस अध्यक्ष ने देना चाहिए. સર્વોચ્ચ અદાલત દ્વારા મેડિકલમાં પ્રવેશ માટે નીટની પરીક્ષા ફરજિયાત બનાવવાના નિર્ણયથી ગુજરાતના વિદ્યાર્થી આલમમાં ચિંતાની લાગણી ફરી વળી છે. આ અંગે વાલી મંડળોએ રાજ્ય સરકારને રજૂઆત કરી છે. આ અંગે પ્રવક્તા મંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓને નીટની પરીક્ષા માટે તૈયારીનો સમય ન હોવાની રજૂઆતના પગલે આગામી વર્ષથી નીટની પરીક્ષા લેવા માટેની અરજી સરકાર સર્વોચ્ચ અદાલતમાં કરશે. વકીલો છે એમની સાથે પણ આપણે સંપર્કમાં છીએ. ગુજરાતની પ્રજાની નાગરિકોની પેરેન્ટ્સની અને વિદ્યાર્થીઓની જે લાગણી છે એ ગુજરાત સરકાર સમજે છે, સ્વીકારે છે કે આ વર્ષથી જો નીટની પરીક્ષા લેવાય તો ગુજરાતના વિદ્યાર્થીઓનું અહિત થાય એવું છે. એ લાગણીનો પડઘો આપણે સુપ્રીમમાં અરજી સ્વરૂપે રજૂ કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ. અમદાવાદનું આકાશ ગઈકાલે ઇંગ્લેન્ડની ગ્લોબલ સ્ટાર્સ એક્રોબેટિક ટીમના દિલધડક હવાઈ કરતબોથી છવાઈ ગયું હતું. પ્રસંગ હતો ગુજસેલ આયોજિત એર શો 2016નો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આ શોને ખુલ્લો મૂકતા ઉડ્ડયન તંત્રના વિકાસ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ શો આવતીકાલ સુધી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સવારે 10:15 થી 10:30 અને સાંજે 5:30 થી 6:15 દરમિયાન માણી શકાશે. ગાંધીનગર નવા સચિવાલય ખાતે દેના બેંકે ગઈકાલે ગુજરાતની 623મી શાખા ખોલી છે. આ શાખાનો શુભારંભ નાણામંત્રી સૌરભ પટેલના હસ્તે તથા દેના બેંકના ચેરમેન અશ્વિનીકુમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેના સ્ત્રી શિક્ષણ પ્લેટિનમ રૂપે ડેબિટ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ મહિલાઓને મળશે. નવા સચિવાલયમાં કાર્ય કરતા કર્મચારીઓના લાભ માટે આ શાખા મહત્વની રહેશે. સૌરભભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં બેન્કિંગ સેક્ટર મહત્વની ભૂમિકા ભજવે છે. સરળતાથી કર્મચારીઓને બેન્કિંગના લાભો અહીંયા મળશે. બધા જ કામો અહીંયાથી એ લોકો કરી શકશે અને લેટેસ્ટ ટેકનોલોજી સાથે આ બ્રાન્ચ અહીંયા ખોલી છે. બધી એમની સ્કીમો બી અહીંયાથી કર્મચારીઓને લાભ મળે એ પ્રમાણે એ લોકો ગોઠવવાના છે. દેના બેંક રાજ્યની અંદર 1800 ઉપર બ્રાન્ચીસ છે અને એમાં દેશમાં 1800 ઉપર બ્રાન્ચીસ છે. એમાં 1/3થી વધારે એટલે 600થી વધારે બ્રાન્ચીસ માત્ર ગુજરાતમાં છે અને લીડ બેન્કર્સ તરીકે રાજ્યમાં જે ગરીબ લોકો છે, ખેડૂત લક્ષીઓ છે, એ લોકોને બેન્કિંગ સેક્ટરમાં વધારે ધિરાણ અપાય તે માટે આ લોકોના ઘણા પ્રયત્નો છે. અમરેલી જિલ્લાના ચમારડી ગામ ખાતે સમૂહ લગ્ન વખતે રક્તદાન શિબિરનું અનુકરણીય આયોજન કરાયું હતું. સમૂહ લગ્ન ઉપરાંત 6 મુસ્લિમ યુગલોના નિકાહ પણ યોજાયા હતા. રક્તદાનમાં 3,500 બોટલ રક્ત એકત્ર થયું હતું. આ ઉપરાંત જળ બચાવો, બેટી બચાવો અને દીકરી પઢાઓ જેવા સૂત્રો સાથેના કાર્યક્રમો પણ યોજાયા હતા.
ભાજપના અગ્રણી આરસી ફળદુ, મંત્રીઓ ગોવિંદભાઈ પટેલ, નાનુભાઈ વાનાણી તથા સાધુ સંતોએ હાજર રહીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. ગોપાલભાઈ વસ્તપરા પરિવાર દ્વારા મહાનુભાવોનું શાલ ઉઢાડીને સન્માન કરાયું હતું. બોટલ થઈ છે અને આ લોહી દેવું તો જરૂરી છે, મહિલાઓને તો ખાસ દેવું જરૂરી છે. એકી પંડાલ એકી મંડપ કે અંદર તમામ હિન્દુ મુસ્લિમ જમા હોય એ બહુ બડી ખુશી કી બાત હૈ. ઓર આજ જિન લોગોને ભી યે ગોપાલભાઈ ઉનકી ટીમ કો હમ તહે દિલ સે મુબારકબાદી દેતે હૈ કે ઇસી તરહ કા એક ફંક્શન એક જલસા કિયા જાય ઓર તમામ મુસ્લિમ સમાજ ઉનકે સાથ હૈ ઓર દુઆઓ સે ઉનકો નવાજતે હૈ. આ સાથે સવારનું સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.